this is a field that if I had to choose again, I would have no qualms of doing that. મેં મારા દીકરાઓને બી એ જ કહું છું કે આજે આપણા સાથે ડૉક્ટર શેખ મુર્તઝાભાઈ રામપુરવાલા હાજર થયા છે. ડૉક્ટર મુર્તઝાભાઈ ઓરિજિનલી સુરતના છે, હવે શિકાગોમાં પ્રેક્ટિસ કરે છે. ડૉક્ટર કેમ મેડિસિનની ફિલ્ડમાં આવ્યા એની એક ઘણો ઇન્ટરેસ્ટિંગ વાક્યો છે, અને હવે કેમ મેડિસિન પ્રેક્ટિસ કરવાનું અને સાથે બીજી સગલી ચીજો બી બરાબર પાલવાની, અને કેમ દીન અને દુનિયા બેવે બેલેન્સ કરવાની કોશિશ કરવાની, એ ડિસ્કશન આપણે કરશું. શુક્રાન ડૉક્ટર મુર્તઝાભાઈ. અફન આપણે સ્ટાર્ટ કરીએ કે આમ ઓરિજિનલી સુરતમાં હતા અને હવે શિકાગોમાં છો, તો પહેલાંથી એમ જ હતું કે ડૉક્ટર બનવાનું છે કે મેડિસિનની ફિલ્ડમાં કેમ આવ્યા? જી સાહેબ, સો સુરતમાં મોટા થયા. મેં સ્કૂલિંગ બી સુરતમાં કીધું. પપ્પા ડૉક્ટર હતા, પપ્પા ગુજરી ગયા જ્યારે 6 વર્ષના હતા ત્યારે. તો પછી મમ્મીએ મોટા કીધા. સો સ્કૂલિંગ કરીને પછી જ્યારે હાઈસ્કૂલમાં હતા ત્યારે ઇન્ટરનેટનો ઈરા હતો આખો, જે સિલિકોન વેલી બૂમ હતો. તો બધા ફ્રેન્ડ્સોના જેમ આપણે બી એમ જ હતું કે કમ્પ્યુટર એન્જિનિયરિંગ કરીએ, સિલિકોન વેલી મૂવ થઈએ. જે મિલિયનર રશ હોય છે ત્યારે કે કમ્પ્યુટર એન્જિનિયરિંગ, મૂવ ધેર, સ્ટાર્ટઅપ કરો તમારું. સો આઈ વોઝ ઇન ધ સેમ બોટ એટ દેટ ટાઈમ કે બસ આપણે જલ્દી 12th કમ્પ્લીટ કરીને આઈટીમાં જઈએ. પણ તિવારે જ્યારે 12th કમ્પ્લીટ કીધું ત્યારે ઝિક્રાના અહીંયા હતા, ત્યારે સુરતમાં બુરાની મુલા તશરીફ રાખતા હતા. તો હજી તો રિઝલ્ટ નહોતું આવ્યું, પણ કદમ બસીનો નસીબ થઈ. તો સૈદુલ ખેર ભાઈ સાહેબ ત્યારે સુરતના આમિલ હતા. તો બેઠકમાં ભાઈ સાહેબે જ્યારે કીધી કે મતલબ 12th કમ્પ્લીટ કીધું છે અને હવે શું આગળ કરે, એન્જિનિયરિંગ કરે કે ડૉક્ટર બને. ત્યારે બુરાની મુલાએ કે ના તબસ્સુમ ફરમાયું અને લતાફતથી ફરમાયું કે ડૉક્ટર બને. અને લાઈક વી સે દેટ વોઝ હિસ્ટ્રી સિન્સ દેટ ટાઈમ કે બધા પ્લાન્સ ચેન્જ થઈ ગયા, મેડિસિનમાં ગયા અને પછી એનું બધું કન્ટિન્યુ થયું છે. તો તિવારે એક્ઝામ આપી હશે તો તિવારે યુ મસ્ટ હેવ બીન પ્રિપેરિંગ કે એન્જિનિયરિંગના આમાં જાઓ, પછી હવે અચાનક તમને ડિરેક્શન બદલીને બધા પ્રિરેક્વિઝિટ્સ પૂરા થઈ ગયા હતા કે પછી એ કેમ થયું? એક્સેપ્ટ થઈ ગયું મને વાસી બધું. તિવારે એકચ્યુઅલી 12th હતું તો જનરલ હતું, તો યુ કુડ એપ્લાય ફોર બોથ. તો એન્જિનિયરિંગ બી કરી શકો અને મેડિસિન બી કરી શકો. પણ તિવાર તો હજી રિઝલ્ટ બી આવ્યું નહોતું, તો ખબર બી નહોતી કે એટલા પર્સન્ટેજ આવશે બી કે મળશે કે નહીં. પણ યકીન હતું કે મોલાએ ફરમાયું છે તો થઈ જ જશે, અને થઈ જ ગયું. મેડિસિન પર્સન્ટેજ બી આવી ગયા. મેડિકલ સ્કૂલમાં સુરતમાં જ મળ્યું, તો સિવિલ હોસ્પિટલમાં જ પછી MBBS કીધું. અને જેમ તિવારે મૌલાના પાસે ગયા હતા પૂછવાને કે આગળ શું સ્ટેપ્સ લે, તેમ એવરી પોઈન્ટ ઇન યોર લાઈફ જે મેજર ડિસિઝન જાય છે અને મેજર ફોર્ક્સ ઇન ધ રોડ એમ જે છે એમ જ પછી કે? જી સાહેબ, બધી બાજુ આપણે તો જેમ મેડિસિન એન્જિનિયરિંગમાં રસ કીધી, એમ પછી કમ્પ્લીટ થયું MBBS, પછી ડિસાઇડ કરતા હતા કે ઇન્ડિયામાં માસ્ટર્સ કરે કે અમેરિકા જાય. તે પાછી મોલામાં રસ કીધી, તો મોલાએ ફરમાયું કે અમેરિકામાં માસ્ટર્સ કરે. એટ દેટ પોઈન્ટ પછી કાં જાય અમેરિકામાં, ત્યારે હ્યુસ્ટનની રજા આવી. પછી હ્યુસ્ટનમાં ત્યાં માસ્ટર્સ કર્યું મૂવ થઈને. પછી અગેન આઈ વોઝ કન્ફ્યુઝ કે મેડિસિન કરે કે સર્જરી કરીએ. મોલામાં રસ થઈ, મોલા મેડિસિનનું ફરમાયું, તો પછી MD મેડિસિનમાં કીધું. પછી એટ દેટ પોઈન્ટ ફેલોશિપ આવ્યું, તો આઈ વોઝ ઇન્ટરેસ્ટેડ ઇન ઇન્ફેક્શિયસ ડિઝીઝ કે ઓન્કોલોજીમાં જાય. તો મોલામાંથી ઓન્કોલોજીનું આવ્યું. તો સાહેબ હર કદમમાં મોલાની રજાથી કર્યું છે. અને એનો આપણો એટલો પછી આપણે પીસ ઓફ માઇન્ડ હોય છે કે આપણે તો કંઈ ડિસાઇડ કરવાનું નહીં હોય, તો મોલા જે ડિસાઇડ કરે છે અને મોલા એકમત જ ફરમાવે છે, અને આપણે એ રીતે હોય છે કે બસ આમાં આપનું બરકત આમાં જ થશે. તો એ રીતે કમ્પેર ટુ આપણે બીજાને જોઈએ છે, ઘણી વાર એ લોકોને સ્ટ્રગલ્સ હોય છે કે ડિસાઇડ્સ રાઇટ ડિસિઝન લે છે કે નહીં. પછી બી ઘણી વાર આપણે જે ડિસિઝન્સ આપણા બરાબર વર્કઆઉટ ઇનિશિયલી નહીં થતું, કોઈ વાર તો આપણે એમ જ લાગે છે કે ડીડ આઈ ટેક ધ રોંગ ડિસિઝન. પણ આપણે તો એ રીતે મોલાનો એહસાન છે કે મોલા જે ફરમાવે છે તો આપણે ખબર જ છે કે એમાં બરકત હોય છે. અને થ્રુ આઉટ માય લાઈફ આઈ હેવ નોટિસ દેટ કે એનાથી મને કોઈ વાર કંઈ બી ઇનફેક્ટ ધ ડિસિઝન આઈ વોઝ થિંકિંગ અબાઉટ વર નોટ ધ બેસ્ટ ડિસિઝન ફોર માય સેલ્ફ. અને જે મોલા જ બરાબર જાણતા હતા. અને તિવારે જે સુરતમાં રસ કીધી હતી અને તિવારે તમારી લાઈન બદલાઈ ફ્રોમ એન્જિનિયરિંગ ઇનટુ મેડિસિન, અને હવે તમે શિકાગોમાં છો, તો તિવારને અને આજે હવે શું પોઝિશન પર છો? હવે 2000માં મેં MD પછી જોઈન કરેલું મેડિકલ સ્કૂલ, અને પછી મેં બધું ટ્રેનિંગ ને બધું કમ્પ્લીટ થતા. તો મેડિકલ ટ્રેનિંગ ટેક્સ અ લોંગ ટાઈમ. સો 2016માં પછી ફેલોશિપને કમ્પ્લીટ થયું, તો 16 યર્સનું ટ્રેનિંગ હતું. અને પછી શિકાગો મૂવ થવાની રજા થઈ, તો પછી યુનિવર્સિટી શિકાગોમાં જોબ મળ્યો.
અને ત્યાં મેં એમને વર્ક કરું છું એઝ એન મેડિકલ ડિરેક્ટર ઓફ ઓન્કોલોજી છે ઓર્લેન્ડ પાર્ક કરીને સાઉથ વેસ્ટ સબર્બ્સમાં શિકાગોના છે તો ત્યાં ઓન્કોલોજી ક્લિનિકનો ડિરેક્ટર છું અને ત્યાં મેં બીન દેર એટ યુનિવર્સિટી શિકાગો હવે 10 વર્ષ થઈ ગયા. તો આ ડિરેક્ટરના પોઝિશનમાં કેટલો ટાઈમ છે? સર 3 વર્ષ થયા. 3 વર્ષ. તો એમાં પછી વધારે એડમિન હોય કે પેશન્ટ્સને બી જોવાના હોય? સર વધારે પેશન્ટ કેર જ હોય છે. સર મારું પ્રેક્ટિસ છે તો અબાઉટ 80% ક્લિનિકલ છે, તો 4 days ઓફ ધ વીક આઈ એમ ઇન ક્લિનિક અને 1 day એડમિનિસ્ટ્રેટિવ ડે છે. એમાં પછી પ્રેક્ટિસ બિલ્ડિંગ, કઈ રીતે પ્રેક્ટિસને ગ્રો કરીએ, બીજા ફિઝિશિયન્સ છે, આખા સ્ટાફને બધું મેનેજ કરવાનું. તો દેટ 1 day ઇઝ ફોકસ્ડ ઓન એડમિનિસ્ટ્રેટિવ થિંગ્સ પણ બીજા 4 days આઈ એમ સીઈંગ પેશન્ટ્સ. અને એના એડમિન વાસ્તે કે બીજી ટ્રેનિંગ કે લેવી પડે કે એમ? સર મેં માસ્ટર્સ કીધેલું, માસ્ટર્સ એકચ્યુઅલી પબ્લિક હેલ્થમાં માસ્ટર્સ બી કીધેલું. તો જ્યારે અમેરિકા મૂવ થયા તો જ્યારે હ્યુસ્ટનમાં હતા ત્યારે મારા મેડિકલ લાઇસન્સિંગની એક્ઝામ્સ આપતો હતો તે વારે માસ્ટર્સ બી પબ્લિક હેલ્થમાં બી કીધું. તો એ સાથે ધ માસ્ટર્સ ડિગ્રી ઓલ્સો હેલ્પ કે પછી એડમિનિસ્ટ્રેશનમાં બી જરા બેકગ્રાઉન્ડને હોય. તો એક દિન આમ શું હોય ટિપિકલ સ્કેડ્યુલ? કેટલા પેશન્ટ જોવાના હોય ને કેમ હોય? સર ઓન એન એવરેજ અબાઉટ 22 થી 25 પેશન્ટ હોય છે દિવસના ક્લિનિક સ્કેડ્યુલ પર. તો ધ ક્લિનિક યુઝ્યુઅલી સ્ટાર્ટ્સ અરાઉન્ડ 8 o'clock in the morning. So I reach around 7:45 પૂછી જઈએ 15 મિનિટમાં બરાબર ઇનિશિયલી બધું જે સેટઅપ હોય વિથ સ્ટાફના સાથે બરાબર ડિસ્કશન્સ. પછી ક્લિનિક ગોઝ ઓન ટિલ અબાઉટ 5:30 in the eveningમાં અને પછી બધું રેપ અપ કરતા, બધું પેપર વર્ક કરતા, કોલ્સ કરતા અબાઉટ 7:30 થઈ જાય રોજના. 8 થી 7:30 8 થી 7 ઓન એન એવરેજ એન્ડ દેટ ઇઝ ધ 4 days ને એક દિવસ એડમિનિસ્ટ્રેટિવ ડે હોય. અને પછી વીકેન્ડ કોલ્સમાં બી રાઉન્ડ હોસ્પિટલ છે, ઇંગલ્સ હોસ્પિટલ કરીને ત્યાં અમે રાઉન્ડ કરીએ તો ઇટ્સ અબાઉટ once every 8 weeks that I round there. તો આમના ડોક્ટર ઓન્કોલોજીની ફિલ્ડના અંદર છો એટલે કેન્સર પેશન્ટ જે હોય તે જી એમાં જીવારે પેશન્ટ આવે ને એક એવા પેશન્ટ હોય કે જેની ટ્રીટમેન્ટ ઓલરેડી ચાલુ છે જી અને એમાં that is one thing. અને પછી બીજા એવા પેશન્ટ હોય કે જેને તમને હવે ન્યૂઝ આપવાનું છે જી અને એમાં એક ઝટકો બી લાગે છે. ડેફિનેટલી. તો એ તો પેશન્ટ્સને તો લાગે જ પણ પછી ડોક્ટર્સ કેમ ડીલ કરે એના સાથે? હવે છે સર ઓન્કોલોજીનું ફિલ્ડ ટફ તો છે જ પણ સર એડવાન્સીસ હવે એટલા થયા છે ઇન ધ લાસ્ટ 10-15 years કે આપની ટ્રીટમેન્ટ્સ આર ગેટિંગ બેટર, મોર ઇફેક્ટિવ ટ્રીટમેન્ટ્સ, એની સાઇડ ઇફેક્ટ્સ બી ઓછી થઈ રહી છે, પીપલ ટોલરેટ ઇટ બેટર અને એનું બેનિફિટ બી હવે વિથ ઇમ્યુનોથેરાપી છે, ઇમ્યુન સિસ્ટમને આપણે બોડીને કેન્સરને ફાઇટ કરે, ટાર્ગેટેડ ટ્રીટમેન્ટ્સ છે, તેના લીધે એડવાન્સીસ બી એટલા થઈ રહ્યા છે કે ઇટ ઇઝ ગેટિંગ મોર એન્ડ મોર સેટિસ્ફાઈંગ. અને ઇવન સાહેબ જે પેશન્ટ્સ હોય છે, રાઇટલી કીધું કે બધા શોક હોય છે જ્યારે ઇનિશિયલ કેન્સરનો ડાયગ્નોસિસ થાય છે. નોટ જસ્ટ પેશન્ટ, ફેમિલીઝ બી એકલા સ્ટ્રેસ્ડ હોય છે, દે આર ધ લોએસ્ટ પોઈન્ટ ઓફ ધેર લાઈફ. પણ એવા પોઝિશનમાં લોકોને હેલ્પ કરવાનું જે થાય છે, ઇવન ધો ઘણી વાર પેશન્ટ્સ મે નોટ ડુ વેલ ઇન ધ લોંગ રન, પણ જે લોકોને ટાઈમ મળે છે વધારે સ્પેન્ડિંગ ટાઈમ વિથ ધેર ફેમિલીઝ, બીંગ ધેર, બચ્ચાની શાદી હતી એ અટેન્ડ કરી શકા, તો જે એના વાસ્તે બી લોકો એટલા ગ્રેટફુલ હોય છે કે આજે બી મારા પેશન્ટ જે હોય છે, એના પેશન્ટ જે ગુજરી ગયા એના ફેમિલી મેમ્બર્સ મને એટલા વર્ષ પછી બી મળશે તો દે આર સો થેન્કફુલ. એન્ડ દેટ ઇઝ સબજેક્ટ વોટ કીપ્સ યુ ગોઈંગ એવરી ડે કે ભલે ટફ હોય છે પણ યુ કેન રિયલી મેક અ ડિફરન્સ ઇન ધેર લાઈફ્સ. તો જે ડેવલપ થઈ છે જે ટ્રીટમેન્ટ રીતે શાયદ એક જનરલ કોન્શિયસનેસમાં યા જે વાતો સુનીએ છે તેમાં એસોસિએશન તો હોય જ છે કે કીમોથેરાપી હોય તો એ તો બીમાર થાય ને ઉલટી આવે ને બાલ ને કિડની એમ જે ટફ છે પણ હવે એમ એવરી ટાઈમ એમ જરૂરી નથી. નહીં સાહેબ, હવે ટ્રીટમેન્ટ્સ બી વધારે, હવે એની જે સાઇડ ઇફેક્ટ્સ બી જે થાય છે અમે બીજી બધી મેડિસિન્સથી મેનેજ કરવાનું એટલું બેટર થઈ ગયું છે કે વી રેરલી સી એનીબડી થ્રોઈંગ અપ ઓર સો. બધાને નોશિયા ને થોડું હોય પણ વેલ કંટ્રોલ્ડ હોય કે જે પહેલાના જે આપણે હતા, જે 15-20 વર્ષ પહેલા જે આપણે કોમન વિઝન વોઝ કે પીપલ આર થ્રોઈંગ અપ, એકદમ ખરાબ હાલત હોય, હવે પીપલ ટોલરેટ ઇટ મચ બેટર એન્ડ દે બેનિફિટ મચ બેટર એઝ વેલ. તો હવે ઘણું ડેફિનેટલી ઘણું બધું ઇમ્પ્રુવમેન્ટ થયું છે. હજી બી અ લોંગ વે ટુ ગો ફોર શ્યોર, પણ કમ્પેર્ડ ટુ વોટ વી વર વી હેવ કમ અ લોંગ વે. અને એમ અગર બરાબર ટાઈમ પર પકડાઈ જાય તો વેરી મેનેજેબલ. જી સાહેબ, એ જ છે કે કેન્સરમાં કે જેટલું જલ્દી આપ ડિટેક્ટ કરી શકો એટલું એનું આઉટકમ્સ બી બેટર, એના ક્યોરેબિલિટીના ચાન્સીસ બી બેટર. અને જો અર્લી સ્ટેજ પર ડાયગ્નોસ થઈ જાય તો ટ્રીટમેન્ટ્સ બી ઘણી વાર ઓછી ટ્રીટમેન્ટ્સમાં જ આપણે એને ટ્રીટ કરી શકીએ છીએ. હવે જે બ્રેસ્ટ લમ્પ હોય, તમે જો નાના પોઝિશન પર જઈને ફાઇન્ડ કરી દો કે બ્રેસ્ટમાં જ છે, લિમ્ફ નોડ્સમાં ગયું નથી, સો સમટાઈમ્સ સર્જરી બાય ઇટ સેલ્ફ ઇઝ ઇનફ
કીમો ના કરવું પડે, રેડિયેશન ના કરવું પડે. તો એટલે અર્લી ડાયગ્નોસિસ ઇઝ વેરી ઇમ્પોર્ટન્ટ કે જેટલું જલ્દી ડાયગ્નોસ કરી દેશો એટલું ટ્રીટમેન્ટ્સ બી ઇફેક્ટિવ અને પેશન્ટ્સને બીજી બધી એક્સ્ટ્રા ટ્રીટમેન્ટ્સની જરૂર બી નહીં પડે. તો જે ઘણા ટાઈપ્સના જે હોય છે જેમાં આમ આઉટવર્ડ ખબર પડી જાય, જેમને ડોક્ટરે મેન્શન કર્યું એ તો જોવાય જ જાય, પણ કેટલાક એવા બી હોય છે કે સમટાઈમ્સ સિમ્ટમ્સ ના બી શો થાય, એમાં શું કરવાનું હોય છે? સાહેબ હોય છે એટલે what's important કે આપને what I tell my patients એટલે be aware of your body કે કઈ બી ચેન્જીસ હોય તો bring it to attention કે હજી બી તમે તમારી લાઈફ જીવશો, તમારે ખાંસી શરદી દુખાવો ચાલવાનો જ છે, પણ એનીથિંગ આઉટ ઓફ ઓર્ડિનરી હવે તમે એમના ખાંસી થઈને અઠવાડિયા 10 દિવસમાં ચાલી ગઈ, દેટ્સ ઓકે. પણ જો મહિના સુધી 2 મહિના સુધી છે, બેકમાં દુખે છે અને હવે મહિનો થઈ ગયો હજી દુખાવો ગયો નથી, તો મેક શ્યોર કે તમે ડૉક્ટર પાસે જાઓ, ગેટ ઇટ ચેકડ આઉટ. મોસ્ટ ઓફન શું થાય છે કે પીપલ ઇગ્નોર ધર સિમ્ટમ્સ રાઈટ ફોર અ લોંગ ટાઈમ કે એટલા વખતથી ચાલી રહ્યું છે, પણ ફિયરના લીધે ઘણા લોકોને હોય છે કે આપણે જવું જ નથી કે ફાઇન્ડ આઉટ જ ના થાય તો ખબર ના પડે. પણ ધ અધર વે ટુ સી ઇટ ઇઝ કે તમે જેટલું જલ્દી જશો અને ફાઇન્ડ આઉટ કરશો એટલું જ એને ટ્રીટ બેટર કરી શકશો. તો વન થિંગ ઇઝ કે બિંગ અવેર. સેકન્ડ થિંગ ઇઝ એટલીસ્ટ વર્ષમાં એકવાર તો તમારા ડૉક્ટરને મળો, બ્લડ વર્ક કરાવો કે બીજું બધું બરાબર છે. પછી બીજા થોડા કેન્સર્સ વસ્તુ સ્ક્રીનિંગ ને બધું વેલ ડોક્યુમેન્ટેડ છે બેનિફિટ. જેમ બ્રેસ્ટ કેન્સર છે એમાં વુમનને રેગ્યુલરલી બ્રેસ્ટ એક્ઝામ કરવી જોઈએ, એટલીસ્ટ વર્ષમાં એકવાર તો ગાયનેકોલોજીસ્ટ પાસેથી ચેકઅપ કરાવવું જોઈએ અને મેમોગ્રામ કરાવવું જોઈએ વર્ષમાં એકવાર કે 2 વર્ષમાં એકવાર ડિપેન્ડિંગ આપનું રિસ્ક શું છે. કોલન કેન્સર છે જેમાં કોલોનોસ્કોપી હેઝ શોન કે પિક્સઅપ કે જે પોલિપ હોય એ જ સ્ટેજમાં એને રિમૂવ કરી દો કેન્સર બને એના પહેલા. તો હવે તો ગાઈડલાઇન્સ છે કે 45 અને એના ઉપર હોય તો કોલોનોસ્કોપી કરાવવી જ જોઈએ. મેનમાં પછી પ્રોસ્ટેટ વાસ્તે બ્લડ ટેસ્ટ કરીને PSA ચેક થઈ શકે, ડિસ્કશન કરવું જોઈએ ડૉક્ટર સાથે. વુમેનમાં સર્વિકલ કેન્સર વાસ્તે પેપ સ્મિયર છે. તો આજે થોડા બધા ટેસ્ટ છે ધોઝ આર ક્લિયરલી શોન કે જલ્દી ડિટેક્ટ થઈ જાય, પ્રી કેન્સરના સ્ટેજમાં બી ડિટેક્ટ થઈ જાય, તો કેન્સર થાય એના પહેલા જ પિકઅપ કરી લો. તો ધોઝ આર વેરી ઇમ્પોર્ટન્ટ. So basically being proactive. એક ઉંમર ક્રોસ કરી લો એના પછી generally you should have a proactive attitude કે Exactly, Sab. And generally that age is 40 and above for mammograms vaste, 45 for colonoscopy. So once you get into 30s, 40s, at least regular basis માં once a year doctor ને મળો અને make sure કે તમારું screening up to date છે. અને આ બધું સ્ક્રીનિંગ ને ગાઈડલાઇન્સ કે આપનું રિસ્ક શું છે એના પ્રમાણે કે આપની ફેમિલી હિસ્ટ્રી હોય તો ઘણીવાર યંગ એજમાં બી થઈ શકે. તો એ રીતે આપને ઇન્ડિવિજ્યુઅલ સ્ક્રીનિંગના ઉપર આખું એમ્ફેસિસ છે હવે. perhaps ઉમર સેહતના થ્રુ જે બધા ગામોમાં જે થાય છે તેના અંદર એક મોટી ચીજ એમ બી છે કે આ જે બેરિયર છે લોકોના શહેરના અંદર એને પહેલા તોડવું પડશે ને કે એબ્સોલ્યુટલી જાઓ અને બી પ્રોએક્ટિવ ટુ સ્ટાર્ટ. એક્ઝેક્ટલી સાહેબ, અને એ જ છે, મોલાની બી ઉમ્મીદ એ જ છે, સાહેબોની બી મંશા એ જ છે કે બધા આપણે મુમિનીન બરાબર એનું સ્ક્રીનિંગ થાય, બરાબર બધાનું ઇન્ડિવિજ્યુઅલ રિસ્ક અસેસમેન્ટ થાય કે જનરલ ગાઈડલાઇન્સ તો છે પણ એઝ એન ઇન્ડિવિજ્યુઅલ મુમેન તમારા રિસ્ક શું છે. આપણે મુમિનીનમાં જ જોઈએ છે કે ક્લસ્ટર્સ ઓફ કેન્સર્સને જોવાય છે એટલા બધા કે વી આર એટ અ હાયર રિસ્ક અને આપણું સ્ક્રીનિંગ રેટ્સ ને બધું ઘણું લો છે કમ્પેર ટુ વોટ વી શુડ આઈડિયલી બી એમિંગ ફોર. તો હું સેહતના થ્રુ બી એ જ છે આ મતલબ કેન્સર ફાઉન્ડેશનના થ્રુ કે આપણે કઈ રીતે મુમિનીનને ઇન્ડિવિજ્યુઅલ રિકમેન્ડેશન્સ આપી શકીએ. પાસે એટલા બધા ડોક્ટર્સ છે તો એ લોકોને લિએઝોન તરીકે અસાઇન થાય કે ઇન્ડિવિજ્યુઅલ મુમિનાતને આપણે રિસ્ક અસેસ કરી શકીએ, ગાઈડન્સ આપી શકીએ કે શું કરવું જોઈએ અને પછી કઈ રીતે એ લોકોને આસાન કરી આપીએ કે જે સ્ક્રીનિંગના બધા મોડાલિટીઝ છે નાના નાના ગામોમાં જે હોય છે એને બરાબર એ રીતે એક્સેસિબિલિટી કરી આપીએ. અને તો બધાનું ફોલોઅપ બી થાય, 6 મહિને વર્ષમાં એકવાર ચેક ઇન થાય કે આપણે કરાયું કેમ નહીં કરાયું, બિકોઝ આપ કીધું ઘણા બધા બેરિયર્સ હોય છે, લોકોને બીક હોય છે કે આપણે કરાવીએ ને પછી ફાઇન્ડ આઉટ કરીશું તો શું કરશું. તો એ બધું એડ્રેસ કરીએ કે કરવું જ જોઈએ. મોલાની બી ખુશી એ છે અને આપણે કરશું તો અર્લી સ્ટેજમાં ફાઇન્ડ કરશું તો આપણે બરાબર એને ટ્રીટ કરી શકશું. અને જે નવી ટ્રીટમેન્ટ હમણાં એમાં ગોઈંગ બેક ટુ દેટ કે કોઈ એક્સપેરિમેન્ટલ ટ્રીટમેન્ટ્સ બી એમ હોય એટલે ઘણીવાર તમારા પેશન્ટ્સ બી હોય તો એ લોકો ઓપ્ટ ઇન કરે કે અમને ટ્રાય કરવી છે. જી સાહેબ, સો ઓન્કોલોજીમાં તો ક્લિનિકલ ટ્રાયલ્સનું ઘણું જ ઇમ્પોર્ટન્સ છે બિકોઝ એટલી બધી નવી મેડિસિન્સ ડિસ્કવર થઈ રહી છે. એવરી યર 25-30 મેડિસિન્સ આર બીંગ અપ્રૂવડ. તો જે બધી ડ્રગ ડેવલપમેન્ટ થાય છે તો ઇનિશિયલી જે ડ્રગના સ્ટડીઝ હોય છે એ બધું લેબમાં થાય છે કે લેબમાં યુ ફાઇન્ડ અ ડ્રગ, cancer cells are being killed at a good rate, well tolerated on the initially cell line studies માં. પછી આપણે એડવાન્સ કરો અને એનિમલ સ્ટડીઝમાં જાય,
પછી હ્યુમન ટ્રાયલ્સ થાય, જે ઇનિશિયલી ટ્રાયલ્સ જે ફેઝ 1 ટ્રાયલ્સ થાય કે સેફ છે કે નહીં, પછી ઇફેક્ટિવ છે કે નહીં ફેઝ 2 ફેઝ 3 ટ્રાયલ્સમાં. તો જે આખો પ્રોસેસ છે from a drug in a lab to a drug getting approved, sometimes about 15 to 20 years. તેટલો લેગ પીરિયડ હોય છે. તો આપણે ક્લિનિકલ ટ્રાયલ્સના થ્રુ વી ગેટ access to these drugs. हमारा जो सेंटर है शिकागो is one of the leading centers, so we have about 150 to 200 trials at any time अलग अलग cancers ना. તો એ રીતે લોકો જે લોકોને હોય કેન્સર, સ્પેસિફિક કેન્સરની મેડિસિન જે આમ હજી અપ્રૂવડ નથી, પણ they get access to these medicines. અને that's how we show કે if it's beneficial as well અને પેશન્ટ્સને બી એ રીતે ફાયદો થાય. તો ડેફિનેટલી લોકો સબ ઘણી બાજુથી ટ્રાવેલ કરીને બી આવે છે. કેટલા લોકો તો પછી અલગ અલગ સ્ટેટ્સ ક્રોસ કરીને આવે છે બિકોઝ એ લોકો પાસે હવે કંઈ રેગ્યુલર અપ્રૂવડ ટ્રીટમેન્ટ્સમાં કે અવેલેબલ નથી. તો ટ્રાયલ્સના થ્રુ એ લોકોને જે નોવેલ મેડિસિન્સ, બેટર ટોલરેટેડ મેડિસિન્સ મળી શકે. અને વિઝન તો એ જ છે કે આપણે વર્લ્ડ વાઇડ પછી એ બધું એક્સપેન્ડ થાય. યુ ગેટ ઇટ ઇન અધર અંડર ડેવલપ કન્ટ્રીઝ એઝ વેલ, ડેવલપિંગ કન્ટ્રીઝમાં. અને આપણે વુમેનને બધાને બી એક્સેસ મળે એનો. તો એમાં અક્ષર એવા જ આવે કે જેને લાઈક ટ્રેડિશનલ ટ્રીટમેન્ટ્સ ના થઈ હોય પછી જે લોકો ટ્રાયલમાં આવે કે ઘણા એવા બી હોય કે દે માઇટ બી વિલિંગ કે ના સર, બધા અલગ અલગ સ્ટેજમાં હોય. ઘણા તો ન્યૂ ડાયગ્નોસિસ વાસ્તે બી ટ્રાયલ્સ હોય છે. તો દર સ્ટેજ વાસ્તે ટ્રાયલ્સ હોય છે. અને વી એન્કરેજ કે યુઝ્યુઅલી હવે જે ટ્રાયલ્સ હોય છે નન ઓફ ધોઝ આર પ્લેસિબો કંટ્રોલ. કેમ ઘણા લોકોના માઇન્ડસેટમાં એ જ હોય છે કે આપણને ડ્રગ મળશે કે પ્લેસિબો મળશે. પણ હવે એથિકલી જ રોંગ છે કે કોઈને પ્લેસિબો મળવું જ ના જોઈએ. તો બધાને ઇટ્સ આઈધર they get the study drug or it's compared to what's the best available. તો એટલે હોપફુલી that is better. તો ન્યૂ ડાયગ્નોસિસમાં બી અને પછી એડવાન્સ ડિઝીઝમાં બી કે હવે કંઈ બચ્યું નથી ટ્રીટમેન્ટમાં, સ્ટેન્ડર્ડ ઓપ્શન્સમાં, એ સિચ્યુએશનમાં બી. તો બધા જ સ્ટેજના સાબ હોય છે. પછી જ્યારે પેશન્ટ સાથે ડીલ કરતા હો તો મને એમ સમજ પડે છે કે સ્પેશિયલી કેન્સર પેશન્ટ્સના અંદર એમ હેન્ડ હોલ્ડિંગ ને એમ્પથીને એક ઘણી વધારે જરૂરત હોય છે. તો એમાં એ તમે ઇનબિલ્ટ હતું કે તમે ડેવલપ કર્યું કે ઇનબિલ્ટ સવારે મોલાનો દુઆ છે કે બધું થાય છે. પણ સાહેબ એમ જ છે કે આપણે ડેફિનેટલી એ લોકોને હેન્ડ હોલ્ડિંગ ને એ જ ઇમ્પોર્ટન્ટ છે સાહેબ, કે મેકિંગ ધેમ ફીલ કે યુ રિયલી કેર ફોર ધેમ. એન્ડ તમે જેમ તમારા ફેમિલી વસ્તે જે કેર એક્સપેક્ટ કરો છો એ જ લેવલની કેર તમે પેશન્ટ્સને બી આપો. બિકોઝ એટ ધ એન્ડ ઓફ ધ ડે તમે જો છો બધા ડોક્ટર્સ પાસે જશે, પણ the main thing is not what you recommend for them treatment wise. Just sitting down with them, talking to them, showing them that you care, you are available, and explaining to them. Because ઘણું બધું શું હોય છે તમે એમ કહી દો કે આમ કરવું જોઈએ પણ તમે લોકોને એક્સપ્લેન ના કરો, so they're always lost. અને પછી that's where they feel કે left out, કે અમારે કોઈ અમારા વાસ્તે વોચ આઉટ નહીં કરી રહ્યો. તો સાહેબ એ એમ્પેથી જે છે that is the most important thing. હવે અમારા ટ્રેનીઝને બી એ જ શીખાવીએ છીએ કે you have to be there, feel for them, take care of them as you would take care of your family members. And that is the most important. And that's what patients remember at the end also, okay, you cared for them, rather than તમે આ મેડિસિન recommend કીધી. એ તો બધું સાયન્ટિફિક ઇમ્પોર્ટન્સ છે બધું, પણ જે પર્સનાલિટી છે, જે ટેક કેર કરવાનું છે, that is the most important, I would say. એટલે ઘણી વાર એમ બી થતું હોય ને કે આમ એક 1 or 2 minutes ઓફ એક્સ્ટ્રા અટેન્શન આપી દો પેશન્ટના વાસ્તે તો ઇટ કેન બી ધ ડિફરન્સ બિટવીન રાત અને દિનનો આખો ફરક પડી જાય ને. એબ્સોલ્યુટલી સાહેબ એ જ છે કે ટાઈમ આપો તમે એ લોકો સાથે, બેસો. જસ્ટ ધ કોમન થિંગ્સ કે આપણે રૂમમાં જાઓ તમે બેસો એ લોકો સાથે, rather than standing there, just talking to them at the same eye side level, talking to the family સાથે કેટલી વાર પછી after clinic I'm calling their son, calling their daughter, making sure they're all comfortable. And that is the most important thing કે એ લોકોને they feel that they're heard. તો પર્સનલી કરો કે કોઈને જી સાહેબ અસિસ્ટન્ટને કોઈને તમે સપોર્ટ છે એ જ છે સાહેબ. વધારે તમે જેટલું પર્સનલ ટચ આપશો એટલું જ વધારે પેશન્ટ્સ એપ્રિશિએટ કરશે કે certain things you have to do it yourself. વીકેન્ડમાં બી હોય, ગાડીમાં હોય, આપણે કે બીજો જતા હોય તમારા ફોન્સને ચાલુ જ હોય છે, અને that is part of what we do. હવે આપણે જે પહેલા ડિસ્કશન કીધેલું બિફોર ધ ઇન્ટરવ્યુ એના અંદર એક વાત એમ મેન્શન કીધેલી કે તમારા પેશન્ટ જે તમારા પાસે આવે છે તો એ લોકોને જ વાર એમ ખબર પડે છે કે તમે યુ આર અ રિલિજિયસ પર્સન, ઓર એમાંથી એ લોકોને બી દે ડિરાઇવ કમ્ફર્ટ ફ્રોમ ધેટ ફેક્ટ. એબ્સોલ્યુટલી સાહેબ. આઈ થિંક મોસ્ટ પીપલ જ્યારે કેન્સરનું ડાયગ્નોસિસ થાય છે they realize કે there is someone bigger, right? કે ખુદા છે, કે બધું આપનું જ નથી. The people also realize that fact. But અલગ અલગ રિલિજન્સના હોય, પણ that's when their faith has become stronger. There are people praying for them. અને જ્યારે એ લોકો જોઈ છે કે તમે બી રિલિજિયસ છો, તમે ગોડ ફિયરિંગ છો, they feel કે you will not do anything wrong for them.
you will, even though their faiths and their beliefs તમારા અલગ હશે, પણ they respect that. એ લોકોને ખબર છે કે આપણે આપણા બધું ફોલો કરીએ છીએ, ટોપી પહેરીને ક્લિનિકમાં હોઈએ છીએ, દાડી હોય છે, પણ none of the patients have ever had any issue, and actually they look forward કે તમે God fearing છો, you will take the best care of me. And they actually, ઘણી વાર આપણે મીકાટ પણ જતા હોય છે લોકો કહેશે તમારે કે please pray for us as well. So like even though their beliefs will be different, but it's all eventually is કે તમે God fearing છો and you're taking care. તો ઓન ધેટ નોટ એ પછી બેલેન્સ કેમ કરો? એટલે તમે રીતના 12 કલાક તો તમે ઓફિસ હોવ છો, પછી આવવાનું મીકાટ એટલે અશરા બી છે, ઇસ્તીફાના બી છે, ને પ્લસ ફેમિલી ટાઈમ બી નીકાળવાનો, ને એમ ઘણું બધું હોય છે આખું એક સાથે ચાલી રહ્યું, તો એ કેમ થાય બેલેન્સ? પછી થઈ જાય છે બેલેન્સ તો કરવું જ પડે છે સાહેબ, કે દીન તો પ્રાયોરિટી છે જ, દુનિયા એના આગળ પાછળ છે, આપણે બધું બેલેન્સ કરવાનું છે. ક્લિનિકમાં બી હોય તો સાહેબ નમાઝનો ટાઈમ હોય તો આપણે નમાઝ પઢવાની જ છે, મારા સ્ટાફને બી બધું ખબર જ છે, એ લોકોને ટાઈમ્સ આપના ખબર હોય છે, તો અમને જવાનો ટાઈમ થશે તો એ લોકોને ખબર છે કે આ ટાઈમે હી યુઝ્યુઅલી પ્રેઝ, તો માય મેડિકલ અસિસ્ટન્ટ જે પેશન્ટને રૂમ નહીં કરે કે ઓકે યુ કેન પ્રે રાઇટ નાઉ. આપના રોઝા હોય છે, એ લોકોને ખબર જ હોય છે કે શરૂ લાયા છે તો ફાસ્ટ કરશે, નમાઝમાં જવાનું હોય છે, મસ્જિદ જવાનું હોય છે મીકાટો પર, તે રીતે એડજસ્ટ માય ક્લિનિક સ્કેડ્યુલ કે આજે ફાઇન્ડ માય ક્લિનિક અ બીટ અર્લી કે જવાનું છે એ પ્રમાણે. અને પછી મૌલાના મીકાટ હોય છે, અશરામાં જવાનું નસીબ થાય છે, ઇસ્તિફાદામાં આવવાનું નસીબ થાય છે, ઝિક્રા પર આવીએ છીએ, સબ તો બેલેન્સ થઈ જાય છે એ રીતે. કેમ કે આપનું સબ બેસ્ટ છે કે આપના ડેટ્સ આર વી નો અર ડેટ્સ અપ ફ્રન્ટ, એટલે હવે હમણાં આપણે જઈશું પાછા તો ઇમિડિયેટલી નેક્સ્ટ ઇસ્તિફાદાની અને મિલાદના ટાઈમની રજા મૂકી દઈશું. તો એ રીતે એઝ લોંગ એઝ યુ પ્લાન ઇટ આઉટ અર્લી સબ ઇટ્સ વર્ક્સ આઉટ વેરી વેલ, બિકોઝ મારા જે પાર્ટનર્સ છે એ લોકોને બી ખબર હોય છે કે આ દિવસો મને જવાનું છે. અને પછી then whenever they need time off, I work it out with them. Christmas પર I'm always working, so they are also happy કે they get their religious ceremonies with their families, એ લોકો સબ કરી શકે સેલિબ્રેટ. તો એ રીતે આપણે એઝ લોંગ એઝ આપણે પ્લાન કરી દઈએ, બધા ફિઝિશિયનને બી અમારા આપણા વુમેન જે હોય છે એ લોકોને બી અમે એ જ કહીએ છીએ કે જસ્ટ પ્લાન ઇટ આઉટ અર્લી તો આ બધું બરાબર કરી શકશો. અને સાથે ફેમિલી સાથે બી લાઈફ એન્જોય કરવાની છે, એ બી તો એક આખું એમાં પછી એને બી તો કરવાનું સંભવ સબ થઈ જાય છે બેલેન્સ. પછી ઘરે આવીને the best part is કે આપ ઘરે આવો છો તો ફેમિલી સાથે ટાઈમ સ્પેન્ડ કરો છો, that is gives you an outlet as well. You know, oncology is difficult, you have difficult conversations, sometimes you lose patients, you lose young patients, આપના જ ઉંમરના હોય છે, બચ્ચાઓના જેટલા હોય છે, that's tough. પણ તમે જ્યારે ઘરે આવો છો તો that's your me time, કે you get some time, put your work aside and gives you the rest and relaxation to recharge your batteries before you go back next day to work. તો એ રીતે સબ બધું એઝ લોંગ એઝ તમે પ્રાયોરિટાઇઝ કરો છો બંને, અને પછી બચ્ચાઓ સાથે બી એ રીતે ટાઈમ સ્પેન્ડ કરીએ, વીકેન્ડમાં બી એ રીતે ટાઈમ સ્પેન્ડ કરે, તો દેટ ગિવ્સ યુ એન આઉટલેટ એઝ વેલ કે રિલેક્સ ફ્રોમ વર્ક, અને એટ ધ સેમ ટાઈમ દેટ અલાઉઝ યુ કે તમે પાછા વર્ક પર જાઓ તો યુ આર મોર રિલેક્સ એન્ડ યુ કેન પ્રોવાઇડ બેટર કેર. તો શું પ્રિફર કરો? બચ્ચાઓ શું પ્રિફર કરે એક્ટિવિટી કરવાની? જે હવે 4 દીકરાઓ છે સાહેબ, તો મોટો 15 વર્ષનો છે, 15, 14, 10 ને 9 વર્ષના દીકરાઓ છે, તો જનરલી સ્પોર્ટ્સ એક્ટિવિટીઝ ને એ લોકો કરતા હોય છે. ફૂડ ઇઝ વન ઓફ ધ બિગ થિંગ્સ અમારા ઘરમાં, તો વી ઈટ આઉટ અ લોટ. તો અમે જનરલી શિકાગો જેવી જગ્યામાં છે તો હલાલ ઓપ્શન્સ ઘણા બધા છે, તો વી ઈટ ગો ટુ હલાલ રેસ્ટોરન્ટ્સ, ટ્રાવેલ કરતા હોઈએ છીએ સાહેબ, તો વેકેશન લઈએ છીએ, તો એ રીતે એ લોકો સાથે બી ટાઈમ સ્પેન્ડ કરવા મળે છે. ઘણી વાર ભાઈ બહાર ને જઈએ તો એ લોકોને વેકેશન્સ વાસ્તે એને હોય છે તો વિન્ટર એક્ટિવિટીઝ વાસ્તે જાઓ, કે પછી સમરમાં બીચ પર ને લઈ જાઓ એ લોકોને, તે રીતે એ લોકોને બી પછી અટેન્શન ને જે હોય છે ને, they are also happy that you get that time with them. And we usually prefer કે go out of the city as much as possible, because work ને બધું આમ તો ચાલુ જ રહે છે until you step out, and once you step out at least you have some time where your cell phone is not going off, your emails are not going off, you get that quality time. તો એના વાસ્તે બી દિનો મિલી જાય. એટલે આ તો ઓલરેડી અશરાના દિનો તમારા નીકળતા હશે, ઇસ્તિફાના નીકળતા હશે, પણ આ બી જરૂરી છે, તો આ બી નીકળી જાય છે. પ્લાન આઉટ કરો છો તો થઈ પ્લાન આઉટ કરી દે સબ એ રીતે. when you're working you work hard, તમારા દિવસો હોય ત્યારે બિઝી હોય છે, જ્યારે આપણે ત્યાં હોઈએ છીએ કોલ્સ ને બધાને લીધે બિઝી હોય છે, but then you get that time off. So that's where I strike the balance, given if I'm there, better work hard rather than taking it easy. So then you take the time off to spend over अपने religious things वास्ते भी, અને પછી આપણે બચ્ચાઓ સાથે ફેમિલી સાથે भी. તો 4 દીકરાઓ છે બધાના, અને ડિસાઈડ કેમ કરો કે આજે આ કે આજે આ? સબ ઝઘડા તો ચાલતા જ હોય છે સાહેબ, દીકરાઓ છે તો સપન બધા એ લોકોના ટેસ્ટ બંને બધા થોડા સિમિલર બી છે જ, તો એ રીતે પછી બધા એ લોકો એકોમોડેટિંગ તો છે સાહેબ એ રીતે. તો વી ફાઇન્ડ ધ મિડલ ગ્રાઉન્ડ કે આજે આનો પ્રેફરન્સનું છે તો કાલે પછી પેલા બીજાનો પ્રેફરન્સનું કરીશું. તો બીજા બધા સેટિસ્ફાઈ થઈ જાય એ થઈ જાય છે સાહેબ, ડાય છે. મોસ્ટ
મોસ્ટ એડવેન્ચરસ ચીજ શું હશે જે તમે ટ્રાય કરી હશે? એક આમ જનરલી કોઈ એક્ટિવિટી વાઇઝ ઓલ્સો અને જમણમાં ઓલ્સો. So most adventurous thing activities માં તો સાહેબ એક વાર સ્નો એક્ટિવિટીઝ કરેલી સાહેબ. તો આમ જનરલી અમે લોકો સ્નો એક્ટિવિટીઝ નહીં કરતા, મતલબ સ્નો ટ્યુબિંગ એક જગહ પર કરેલી. That was a very high slope at that time. So that was the most adventurous. It was very risky બી હતું, પણ worked out. પણ હવે hopefully I probably never do it again. પણ એ જે છે સ્નો એક્ટિવિટીઝ ને બધું એ બધું કરીએ છીએ થોડું ઓન એન્ડ ઓફ થોડું સાહેબ, એટલું બધું રેગ્યુલરલી નહીં. ફૂડમાં સાહેબ એડવેન્ચર્સમાં તો વધારે अलग अलग जगह पर steaks and kebabs, that is our favorite usually. So trying out steaks at different places, halal steak na je bhi options che, travel bhi kariye che gani war to first thing we look at the place ke ama restaurants kai fine che. तो અને બચ્ચાઓને બી એક બધો they are very much foodies, so એ important છે. Because we usually travel, take vacations also primarily guided by what is the food and the cuisine in that country, અને એ પ્રમાણે જ એક્સપ્લોર કરીએ છીએ. તો આમ કોઈ એવી કન્ટ્રી જે આમ અનકોમનલી વિઝિટેડ એમાં કોઈ ગયા છો? યા આમ એટલે એમ કહીએ કે આમ એન એટિપિકલ સ્પોટ ટુ ગો, કે જે લોકો જે આમ ટિપિકલી એમ જાય એવું નહીં, પણ આમ the road less traveled. વધારે રોડ લેસ ટ્રાવેલમાં તો સાહેબ એટલું નહીં, વધારે કોમન પ્લેસીસ અમે એક્સપ્લોર કરીએ, એટલું વધારે બી રિસ્કી નહીં લેતા સાહેબ. મારી વાઇફ છે, શી ઇઝ મચ મોર particular about more safe places, more the common route. So less, most commonly we just stick with the regular ones. અને હવે આપણે ઓલમોસ્ટ વી આર કમિંગ અપ ઓન ટાઈમ, તો એક ક્લોઝિંગના વાસ્તે હમણાં અહીંયા આ શું 1447 આપણે શું, અને હવે લુકિંગ બેક ટુ 2000 જ્યારે જસ્ટ તમારું પૂરું થયું હતું અને તમે તમારી લાઈન બદલાઈ હતી, વાત કમ્પ્યુટર સાયન્સ યુ એન્ડેડ અપ ઇન મેડિસિન. ઇફ યુ હેડ એન ઓપોર્ચ્યુનિટી કે તમે તમારા યંગર સેલ્ફના સાથે વાત કરો અને કંઈ એક ચીજ એને કહી શકતા હો તો શું કહેતા? So the most important thing, I think, all the decisions that I had in my life, I think those worked out the best for me. So I think the key is in a medicine and બીજા સ્ટુડન્ટ્સને બી અમે વાત કરીએ છીએ કે જે છે medicine is a long road. અને કમ્પેર ટુ આપ જોશો તો આપણા ફ્રેન્ડ્સને બધા હશે જે એન્જિનિયરિંગ કરતા હશે, બીજા ફિલ્ડ્સમાં હશે, they will complete their training, start working, start earning money at a much earlier age than you are. આપણે કીધું હવે 16 વર્ષ લાગે ટ્રેનિંગને. So you will still be training when others, your colleagues, your friends will be well settled. But at the end of the day, I think the satisfaction જે મેડિસિન આપે છે, જે મૌલાની નજર છે, મૌલાની ખુશી હાસિલ કરીએ છીએ, લોકોની ખિદમત કરી શકીએ છીએ સાહેબ, એ બીજી કોઈ ફિલ્ડમાં નહીં મળતું. Financial બી medicine will give you good rewards, but more than anything, I think it's the patientsની જે ખુશી મળે છે, તમે મૌલાની ખુશી હાસિલ કરો છો, લોકોની દુઆઓ લો છો કે they're still so grateful. Sometimes the family is so grateful after the loved ones have passed away. That feeling is totally unparalleled. એ બીજી કોઈ ફિલ્ડમાં આપણે નહીં મળે. So I think એ decision, ये मौलाए decision લીધું મારા વાસ્તે તો when I tell all students in high school જે હમણાં at that position હોય છે કે this is a field that if I had to choose again, I would have no qualms of doing that. મેં મારા દીકરાઓને બી એ જ કહું છું કે this is a field where you will get બંને દીન અને દુનિયાની બંનેની સેટિસ્ફેક્શન તમારે મળશે અને તમારે જે લોકોની ખિદમત કરવાનો મોકો મળશે એ બીજી કોઈ બાજુ નહીં મળે. શુક્રન ડૉક્ટર મુર્તઝાભાઈ. શુક્રન સાહેબ, આપે ઇન્વાઇટ કર્યા સાહેબ અને ઘણું ફાઇન રહ્યું. શુક્રન.